નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ચીખલી તાલુકાના સાદકપુર ગામના હનુમાન ફળિયામાં રહેતા શૈલેષભાઈ નાગિનભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈએ સામાજિક કારણોને લઈને પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે. આ ખાલી પડેલી જગ્યા પરથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલી સાદકપુરના શૈલેષ પટેલની વરણી કરવામાં આવી છે. આજે મને જે કોંગ્રેસ પાર્ટીએ જવાબદારી સોંપી છે એને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત બનાવીશ અને જે 4 વિધાનસભાની સીટો નવસારીમાં આવે છે એના માટે અમે બેકફૂટ પર નહીં પણ ફ્રન્ટફૂટ પર જઈને રમીશું અને જે ભાજપના કાર્યકરોમાં કે ભાજપમાં જે વાટો છે કે ભાઈ વાંસદાની વિધાનસભા અમારે બચાવવાની છે, પરંતુ મારે એમને એમ કહેવું છે કે એમણે જે આ બાકીની 3 વિધાનસભા છે, નવસારી, ગણદેવી અને જલાલપોરની વિધાનસભા હવે એમણે બચાવવાની છે, એ હું એમને એક સંદેશ આપવા માંગુ છું. આવનારા સમયમાં અમે યુવાનોને અમારી સાથે સંગઠિત કરીશું અને સાથે સાથે વડીલોની સલાહ લઈને અમે આગળ જતા કામ કરીશું. આપણે ત્યાં ચાન્સ મળે છે ત્યારે શૈલેષભાઈને પ્રથમ તો ખૂબ શુભેચ્છાઓ અને માતાજી એમને શક્તિ આપે કે જે આખા ભારતમાં અને ગુજરાતમાં જે આસુરી શક્તિ ફરી વળી છે અને જે મોઘવારીથી માંડીને એક સમુક્ત્યાશાહીનું મોજું ફરી વળ્યું છે ત્યારે એમની સામે લડવાની જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈને શક્તિ આપ્યા છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આદરણીય અને વડીલ એવા એડી પટેલ સાહેબ, સીપી નાયક સાહેબ, શહેર પ્રમુખ નીરવભાઈ, પ્રવીણભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના તમામ પ્રમુખો, યુથના આગેવાનો અને મારા બેન એવા મહિલા કોંગ્રેસના પ્રમુખ તમામની ઉપસ્થિતિ જ્યારે એવી છે કે તમામને એવી આશા છે.